હેલો ફ્રેન્ડ્સ, ઓનલાઈન એજ્યુકેશન ગુરુ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જૂનાગઢ જિલ્લા વિશેની વાત કરીશું, પણ એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવો જોઈએ જૂનાગઢ જિલ્લા વિશે. જૂનાગઢ જિલ્લાની રચના ગુજરાત રાજ્યની સ્થાપનાના સમયે, એટલે કે 1 મે 1960 રોજ જ કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લામાં કુલ 10 તાલુકાઓ આવેલા છે. જૂનાગઢ જિલ્લાની વિશેષતાઓ જોઈએ તો જૂનાગઢ વાડીઓના જિલ્લા તરીકે પ્રખ્યાત છે. ગુજરાતમાં સૌથી વધુ કૂવા જૂનાગઢ જિલ્લામાં છે. જૂનાગઢ જિલ્લાનો ગીરની ટેકરીઓથી દક્ષિણ આવેલા દરિયા કિનારાનો પ્રદેશ સોરઠ કહેવાય છે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર જૂનાગઢ જિલ્લામાં આવેલો છે. ગિરનાર પર્વત બેસાલ્ટના અગ્નિકૃત ખડકોમાંથી બનેલો છે. જૂનાગઢ જિલ્લામાં વહેતી નદીઓમાં જોઈએ તો ઓઝત, મધુવતી, હિરણ, માલણ વગેરે છે. જૂનાગઢ મ્યુઝિયમ શક્કરબાગ ખાતે આવેલું છે. દરબાર હોલ મ્યુઝિયમ દિવાન ચોકમાં આવેલું છે. ફ્રૂટ રિસર્ચ સ્ટેશન માંગરોળ, નેશનલ રિસર્ચ સેન્ટર ફોર ગ્રાઉન્ડનટ જૂનાગઢમાં આવેલું છે. વિવિધ લોકમેળાઓની વાત કરીએ તો મહાશિવરાત્રિનો ભવનાથનો મેળો જે ગિરનારની તળેટીમાં ભરાય છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. ઝૂનનો મેળો ચોરવાડ ખાતે ભરાય છે. જૂનાગઢ જિલ્લામાં જોવાલાયક સ્થળોમાં નવાબનો મહેલ, અડીકડીની વાવ, નવઘણ કૂવો, શક્કરબાગ, નરસિંહ ચોરો, ગિરનાર પરના જૈન દેરાસરો, સત્તાધાર અને તેનું મંદિર વગેરે જોવાલાયક સ્થળો છે. મિત્રો, તમને આ માહિતી ઉપયોગી થઈ હશે, તેમજ અહીંયા દરેક અલગ અલગ જિલ્લાઓની માહિતી મેળવવા માટે મુલાકાત લેતા રહેશો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. થેન્ક યુ.